છેલ્લા મને આ 2-3 મહિનાથી તકલીફ એવી થઈ છે કે પલાઠીવાળી આમ બેસવા જઈએ ને આપણે તો આ જે પગનું આવે ને નસ એની અંદર આમ બેસી ના શકાય. 5-7 મિનિટ પૂજા વિધિ 5 મિનિટ કરીને આપણે આમ પગ સીધો કરી દેવો પડે. બરાબર. એ થાય છે. અને લેફ્ટ પગની અંદર પગની પાણીમાં બળતરા થાય છે. બરાબર. આ પ્રોબ્લેમ છે. અને બીજું એક મને હમણાં છેલ્લા 1-1.5 મહિનાથી આ હાથની અંદર સ્નાયુમાં દુખાવો થાય છે. લબક ચબક એમાં પેન થયા દુખાવો. તો એ કોઈ આમ મણકાને રિલેટેડ હોય કે પછી વસ્તુ જુદી છે? મણકાના રિલેટેડ પણ હોઈ શકે, જોવું પડે. કાં તો બીજું પણ હોઈ શકે, કાં તો સ્નાયુનો દુખાવો હોય, કાં તો મણકાનો, બેમાંથી એક હોય. હા, એટલે પેલા છે ને આપણે કોણીનો ભાગ આવે ને હાડકાનો આ ભાગ એમાં જ દુખતું હતું. પછી હવે અત્યારે છે ને આ મસલ્સ વાળા ભાગમાં દુખવા મળ્યું છે. બરાબર. ટ્રીટમેન્ટમાં અત્યાર સુધી કઈ ટ્રીટમેન્ટમાં મેં કોઈ એવી ટ્રીટમેન્ટ કરીને દવા તો ભરતભાઈને લીધેલી છે અને એ બધું કરેલું છે, તો એ પણ લીધા પછી કંઈ બહુ એવી રાહત નથી થઈ. આમાં શાના રિપોર્ટ છે? એ ભરત ધીરે રાખો, પંજો ધીરે રાખો, પંજો ઢીલું રાખો. गुड. હવે पहली बार इसमें जो ये पुश करना है, ठीक है? इसमें यहाँ से पुश करना है. दोनों साथ में भी कर सकता है. बॉडी ने ढीलू छोड़ो, श्वास रिलैक्स. गुड. रिलैक्स. ઊંડો શ્વાસ લો, શ્વાસ બહાર કાઢો. હા, કમ્પ્લીટ બહાર કાઢીને શરીરને ઢીલું છોડો. ગુડ. ઢીલું છોડો. ગુડ. हल्का सा पुश करना है. फर्क હવે જે અહીંયા ખેંચાતું હતું ને એમાં આમ સહેજ રાહત થઈ હોય એવું લાગે છે. હા, હવે ખેંચાય છે, મારે ખેંચાય છે. માટે બસ આ પ્રોબ્લેમ સોલ્વ માટે ફરક પડી ગયો છે? બોલો. પડ્યું. પડે થોડું ખેંચાય ને એટલે ફરક પડી ગયો. ઘરે કંઈ કસરત કરું જો હજી આ પેન ચાલુ નથી થયું, નહીતર છે ને એટલાથી આમ ખેંચાવાનું ચાલુ જો થઈ જાય. હું આમ વધારે અંદર લઉં ને હા, તો અહીંયા આટલું તો જતું પણ નહોતું. હા,
હે ને જતું રહે પરાણે તો પણ ખેંચાય. મિનિટ 2 મિનિટ રાખી શકે, 5 મિનિટ ના કરી શકે. અચ્છા, પણ 60-70% જેવો ફરક પડી ગયો છે. હા, એટલે મને 40-50% જેવું લાગે છે કે રાહત છે એમ. અને એ તો આજ નહીં તો કાલે મને ખ્યાલ તો આવશે જ જશે એ સિવાયનું. એના માટે શું કરવાનું એ બતાવો.